मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। श्री अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। श्री हरे कृष्णाय घनश्यामाय नीलकंठाय श्री सहजानंद स्वामिने नमो नमः। बोलो स्वामिनारायण महाराजनी जय। जय भक्तों जय स्वामिनारायण। गईकाले આપણે ત્રીજો વચનામૃત વાંચ્યું હતું. શું વાત આવી? એકદમ નાનું એવું હતું. ભગવાનના સંતોના અને ભગવાનના અવતારના બધા લીલા ચરિત્ર સંભાળી રાખે. જે અવતારે કરીને જે સ્થાનકને વિશે ભગવાને જે લીલા કરી હોય તે સંભાળી રાખવી. સાધુ બ્રહ્મચારી પાર્ષદ સત્સંગી સાથે હેત રાખવું. મહારાજ કે અખંડ મૂર્તિ દેખાતી હોય કદાચ ભૂલી જવાય તો અંતકાળે આખા યાદ આવી જાય તો એને યોગે ભગવાન સાંભળી આવે તો એ ભગવાનના ધામને પામે. હવે આપણે ચોથું વચનામૃત વાંચવાનું છે. એકદમ નાનું છે, સભા પણ આપણે યાદ રાખવાનું. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવત 1876 માક્ષર સુધી સાતમ સપ્તમીને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. બોલો કુણાલભાઈ. સંવત 1876 માક્ષર સુધી સપ્તમીના દિવસે. બરાબર. ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં ભગવાન બિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. પોતાના મુખારને આગળ સાધુ તથા દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનના ભક્તને પરસ્પર ઈર્ષ્યા ન કરવી. મહારાજ પોતે બોલ્યા કે ભગવાનના ભક્તને પરસ્પર ઈર્ષ્યા ન કરવી. એટલે પરસ્પર એટલે અંદરો અંદર ભગવાનના ભક્તને ઈર્ષ્યા કરવી નહીં. ત્યારે આનંદાનંદ સ્વામી બોલ્યા છે, હે મહારાજ ઈર્ષ્યા તો રહે છે. આનંદાનંદ સ્વામી મહારાજને કે મહારાજ ઈર્ષ્યા તો રહે છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, ઈર્ષ્યા કરવી તો નારદજીના જેવી કરવી. જેમ એક સમયને વિશે નારદજી ને તુમરુ એ બે વૈકુંઠને વિશે લક્ષ્મીનારાયણના દર્શન કરવા ગયા. એ લક્ષ્મીનારાયણ આગળ તુમરુએ ગાન કર્યું. તેણે કરીને લક્ષ્મીજી તથા નારાયણ એ બે પ્રસન્ન થઈને તુમરુને પોતાના વસ્ત્ર આભૂષણ આપ્યા. ભગવાન સ્વામિનારાયણ દાદા ખાચરના દરબારમાં મહારાજ પોતે વાત કરે છે. આનંદાનંદ સ્વામી મહારાજને કીધું કે મહારાજ ઈર્ષ્યા તો રહે છે. ત્યારે મહારાજે નારદ અને તુમરુની વાત કરી કે એક સમયને વિશે બે નારદ અને તુમરુ તો એ ભગવાનના વૈકુંઠને વિશે ભગવાનના લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા ગયા. ત્યાં તુમરુએ ભગવાનની આગળ ગાન કર્યું. એટલે ભગવાનની આગળ ભજન કીર્તન જે કાંઈ ભગવાનનું નામ સ્મરણનું કીર્તનનું ગાન કર્યું. એટલે ભગવાન પ્રસન્ન થઈ ગયા અને ભગવાનને પોતાના વસ્ત્રને આભૂષણ એટલે ઘરેણા આપ્યા. કોને? તુમરુને. નારદજીને બે ગયા હતા. તુમરુને ભગવાને રાજી થઈને ત્યારે નારદજીને તુમરુ ઉપર ઈર્ષ્યા આવી જે હું તુમરુના જેવી ગાન વિદ્યા શીખું અને ભગવાનને પ્રસન્ન કરું.
પછી નારદજી ગાન વિદ્યા શીખતા હવા અને ભગવાન આગળ ગાતા હવા ત્યારે ભગવાને કહ્યું કે તમને તુમરુના જેવું ગાતા નથી આવડતું. ઈર્ષ્યા છે ને એને એમ કે આને ભગવાન રાજી થઈને વસ્ત્ર અલંકાર આપ્યા તો હું ભગવાનને રાજી કરું, હું એ શીખું, આ મારથી આગળ વધે તો હું કેમ ન જાઉં. ઈર્ષ્યા છે ને એક ઈર્ષ્યાનો ભાવ થયો. મહારાજે સારંગપુરના 7મા વચનામૃતમાં પણ ઈર્ષ્યાની વાત કરી. સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ ભગવાનને પ્રશ્ન પૂછ્યો કે મહારાજ ઈર્ષ્યાનું રૂપ શું છે? એ મહારાજ કહે કે જેના હૃદયમાં માન હોય ને એ માનમાંથી ઈર્ષ્યા આવે છે. અને પોતાથી જે મોટા હોય ત્યારે તેનું સન્માન થાય ને ત્યારે તેને દેખી ન શકે એવો જેનો સ્વભાવ હોય ને મહારાજ કે ઈર્ષ્યા કહેવાય. અને યથાર્થ ઈર્ષ્યાવાળો હોય તો મહારાજ કે કોઈની મોટાઈને દેખી ન શકે. ઈર્ષ્યાથી ને અંદર અંદર બળ્યા કરે એટલે સુખ શાંતિ ન થાય. ઈર્ષ્યામાં રાગ દ્વેષ ઈર્ષ્યા આ બધા દોષો છે શરીરને મોક્ષના માર્ગમાંથી પાડવાવાળા. એટલે કોઈ પણનું કોઈ સન્માન થતું હોય, કોઈનું સારું થતું હોય ને તો એને જોઈને રાજી થવું, પણ ક્યારેય ઈર્ષ્યા કરવી નહીં. મહારાજ કહે છે કે તુમરુને ઈર્ષ્યા આવી નારદજી પ્રત્યે એને એમ થયું હું એની જેમ શીખીને ભગવાનને રાજી કરીને વસ્ત્ર અલંકાર ભગવાન એને આપ્યો તો મને કેમ ન આપ્યો. પછી છતાંય ભગવાન આગળ ગાયું, ગાન વિદ્યા શીખીને પણ ભગવાને શું કીધું તુમરુના જેવું તમને ગાતા આવડતું નથી. એટલે પછી તો ઉદાસ થઈ જાય. આપણને સભામાં કોઈ એમ કીધું કોઈ તમે કીર્તન બંધ કરો તમને ગાતા નથી આવડતું તો આપણને અપમાન જેવું લાગે ને. એટલી બધી સભામાં મારું કાંઈ માન ન રહ્યું એમ. એટલે નારદજીને એવું કીધું ભગવાને. પછી વળી શિવ ઉપર તપ કરીને શિવ થકી વર પામીને ગાન વિદ્યા શીખીને ભગવાન આગળ ગાતા આવે. શિવ ઉપર તપ કર્યું, શિવજી આગળ વરદાન મેળવ્યું અને પછી ભગવાન આગળ પાછા ગાતા હતા તો પણ ભગવાન એની ગાન વિદ્યા ઉપર પ્રસન્ન ન થયા. એવી રીતે 7 મન્વંતર સુધી ગાન વિદ્યા શીખ્યા અને ભગવાન આગળ ગાયા તો પણ ભગવાન પ્રસન્ન ન થયા. મન્વંતરનો સમય ભાગવતમાં અને સત્સંગ જીવન આદિ સદગ્રંથોમાં લખ્યો. એની કોઈ ગણના ન થઈ શકે. અમુક વર્ષ મને પાકું યાદ નથી રહ્યું, પણ એના કેટલા વર્ષો વયા જાય એની ગણતરી ન થઈ. એટલા વર્ષો થાય ત્યારે એક મન્વંતર થાય. એવા 7 મન્વંતર સુધી ભગવાન આગળ તપ કરીને ગાયું તોય ગાન વિદ્યા 7 મન્વંતર સુધી શીખ્યા. શિવજી પાસેથી વરદાન મેળવ્યું, તપ કર્યું, છતાંય પણ 7 મન્વંતર સુધી ગાન વિદ્યા શીખ્યા. એટલો સમય વહી ગયો ને ભગવાન આગળ ગયા તો પણ ભગવાન પ્રસન્ન ન થયા. વિચાર કરો કેટલો સમય વહી ગયો અને કેટલી મહેનત કરીને ગાન વિદ્યા એટલે ગાવું. ગાવું એક વિદ્યા છે. ભગવાનના કીર્તન ગાવા, સારા રાગ કાઢીને ભગવાનને કીર્તન ગાવા એ પણ એક વિદ્યા છે. પણ એ આપણે પોતે એમ કે હું મારી રીતે પ્રયત્ન કરીને શીખી લો એમ ન થાય. જો એને બધા આગળ શીખ્યા પણ કાંઈ એને ગાન વિદ્યા શીખ્યા ખરા પણ ભગવાન પ્રસન્ન ન થયા. પછી તુમરુ પાસે ગાન વિદ્યા શીખ્યા અને શ્રી કૃષ્ણ ભગવાન આગળ દ્વારકામાં ગાતા આવ્યા ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પ્રસન્ન થયા અને પોતાના વસ્ત્ર અલંકાર નારદજીને આપ્યા. દ્વારકામાં કેટલા મન્વંતરો વહી ગયા અને પછી ભગવાન આગળ તુમરુ પાસે શીખ્યા. છેલ્લે તો ક્યાં આવ્યા? જેના ઉપર ઈર્ષ્યા આવી હતી એની પાસેથી ગાન વિદ્યા શીખ્યા ને પછી દ્વારકામાં ભગવાન આગળ ગાયું ત્યારે ભગવાન એના ઉપર પ્રસન્ન થયા અને એને વસ્ત્ર અલંકાર નારદજીને આપ્યા. ત્યારે નારદજીએ તુમરુ સાથે ઈર્ષ્યા મેલી. ત્યાં સુધી ઈર્ષ્યા હતી કે ભગવાન ત્યાં સુધી મને પ્રસન્ન થાય એને કેમ ભગવાને વસ્ત્ર અલંકાર આપ્યા મને કેમ ન આપ્યો. એવી ઈર્ષ્યાથી એટલી બધી મહેનત કરીને ગાન વિદ્યા શીખ્યા પણ ક્યાંય ન મેળવ્યો. છેલ્લે કોની પાસે શીખ્યા? તુમરુ પાસે શીખવા જવું પડ્યું અને ત્યારે ભગવાન એમના ઉપર પ્રસન્ન થઈને દ્વારકામાં નારદજીને ભગવાને પોતાના વસ્ત્ર અલંકાર આપ્યા. માટે ઈર્ષ્યા કરવી તો એવી કરવી છે જેની ઉપર ઈર્ષ્યા હોય તેના જેવા ગુણને ગ્રહણ કરવા. જો આપણને કોઈને ઈર્ષ્યા આવે
કે આ ભગતને મહારાજ શ્રી લાલજી મહારાજે હાર પહેરાવ્યો તો મને કેમ ન પહેરાવે, પણ આપણે એના ઉપર ઈર્ષ્યા આવી તો એના જેવા ગુણ આપણે કેળવવા કે આ ભક્ત કેટલા મહાન છે, એ કેટલી સેવા કરે સત્સંગની, એ કેટલો સત્સંગ કરે, ભગવાન એના ઉપર કેટલા રાજી છે. ત્યારે એને આચાર્ય મહારાજે લાલજી મહારાજે સન્માન કર્યું કે હાર પ્રસાદી આપ્યો. તો એ ભક્ત જેનું સન્માન કર્યું છે એ ભક્તના જેવા ગુણને ગ્રહણ કરવા મહારાજ કે, પણ ભગવાનના ભક્તની સાથે મહારાજ કે એવી રીતે ઈર્ષ્યા ન કરવી, એના ગુણો એને ગ્રહણ કરવા અને પોતાના અવગુણો એનો ત્યાગ કરવો. આપણામાં ઘણા બધા દોષો હોય, અવગુણ હોય, પણ એનો ત્યાગ કરી અને સારા જે ગુણો હોય ભગવાનના ભક્તમાં તો એના જેવા ગુણ આપણે ગ્રહણ કરવા અને અવગુણનો ત્યાગ કરવો, તો આપણી ઉપર ભગવાન પ્રસન્ન થાય. જો નારદજીએ તુમ્રનો સાથે ઈર્ષ્યા મૂકીને એની પાસે જ્ઞાન વિદ્યા શીખ્યા ત્યારે ભગવાન એની ઉપર પ્રસન્ન થયા, ત્યાં સુધી પ્રસન્ન થયા નહીં. એટલે મહારાજ કે જેના ઉપર ઈર્ષ્યા આવે ને એની જેવા ગુણને આપણે ગ્રહણ કરવા, પછી તો ઈર્ષ્યા મૂકી અને મહારાજ કે પોતાના અવગુણનો ત્યાગ કરે અને તેવો ન થવાય. અને જે ઈર્ષ્યા કરીને ભગવાનના ભક્તનો દ્રોહ થાય તેવી ઈર્ષ્યાનો તો ભગવાનના ભક્તને સર્વ પ્રકારે ત્યાગ કરવો. લો મહારાજ કે આવું ન થવાય. જે ઈર્ષ્યા કરીને ભગવાનના ભક્તનો દ્રોહ થાય તો એવી ઈર્ષ્યાનો સર્વ પ્રકારે ત્યાગ કરવો. કોઈ 100 માળા ફેરવતું હોય અને આપણે 5 જ માળા ફેરવતા હોય તો આપણને એમ થવું પડે કે મારે 105 માળા ફેરવવી, તો આપણી ઉપર ભગવાન પ્રસન્ન થાય. એના ગુણ જોઈને આપણે એનો ગુણ ગ્રહણ કરવું કે આ એટલી માળા ફેરવે, એટલી મંદિરની સેવા કરે, એટલો સત્સંગ કરે, તો એનાથી હું વધારે કેમ ભગવાનના માર્ગમાં આગળ વધું, વધારે મારે ભગવાનનું ભજન કેમ થાય, વધારે મારા ધર્મ નિયમનું પાલન કેમ થાય. એવા આપણે એના ગુણ ગ્રહણ કરીને તો આપણામાં સત્સંગનું બળ આવે અને ભગવાન રાજી થાય. આપણા અવગુણનો ત્યાગ કરવો. પણ આપણામાં ઘણા બધા દોષો એ આપણે ન જોઈએ. ભગવાનના કોઈ ભક્ત હોય એની ઉપર આપણે ઈર્ષ્યા રાખીએ તો આપણને મહારાજ કે એના કરીને એનો દ્રોહ થાય અને દ્રોહ કરીને જીવનું ભૂંડું થાય છે, મોક્ષનો માર્ગ બગડી જાય. એટલે મહારાજ કે સર્વ પ્રકારે ઈર્ષ્યાનો ત્યાગ કરવો ભગવાનના ભક્તોએ. ઇતિ વચનામૃતમ ગરુડા પ્રથમ પ્રકરણનું 4થું વચનામૃત થયું. આવી રીતે આપણે આવતીકાલ સુધી મહારાજે પોતે જ વાત કરી અને નારદજી તુમ્રુની વાત કરી કે ભગવાનના ભક્તોએ ઈર્ષ્યા કરવી નહીં પરસ્પર. એવી રીતે ભગવાને આપણને સુંદર ઉપદેશ આપ્યો અને વચનામૃત તો આધ્યાત્મિક બહુ જ્ઞાનનો સભર દરિયો છે વચનામૃત. અને ભગવાન સ્વામિનારાયણની દિવ્ય અમૃત વાણી. રોજ હરિભક્તોને ઓછામાં ઓછું એક વચનામૃત અવશ્ય વાંચવું જોઈએ. ઓછામાં ઓછું 2-3 વંચાય તો વધારે સારું. અમુક વચનામૃત તો ફક્ત 5 મિનિટના 2 મિનિટમાં વંચાય જાય ને એટલા નાના છે. છતાં આપણે ઘરમાં વચનામૃત ગ્રંથ હોય પણ આપણે વાંચતા હોઈએ નહીં. મોબાઈલમાં આપણે ઘણો બધો સમય ખોટો બરબાદ કરતા હોય. તો મહારાજની આવી દિવ્ય વાણી, એ દાદાનો દરબાર દેખાય, મહારાજની સભાના દર્શન થાય, આપણું મન પવિત્ર થાય અને ભગવાન યાદ આવે, ભગવાન સાંભળે આપણા હૃદયમાં, કરીને ભગવાનના સ્વરૂપનું ચિંતન કરવાનું છે, એક ધ્યાન કરવાનું છે મહારાજની મૂર્તિનું. તો આવી રીતે આપણે 4થા વચનામૃતની કથા આજે શ્રવણ કરી. આવતીકાલે વિશેષ આપણે 5મું વચનામૃત શ્રવણ કરીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્મમાત્મજમ શ્રી વાસુદેવમ હરિ માધવમ કેશવમ કામધમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. 2 મિનિટ મહારાજની મૂર્તિ સંભાળી અને ધૂન બોલી. સ્વામિનારાયણ